નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈ વેલકમ યુ ઓલ ટુ પઢાઈ પેશન. મિત્રો, આજે આપણે ઇતિહાસમાં વિજયનગર સામ્રાજ્યના પાર્ટ ટુની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ અગાઉ આપણે સંગમ વંશ અને સાલુવ વંશની ચર્ચા પાર્ટ વનમાં કરી દીધી છે. જે મિત્રોનો આ વિડીયો મિસ થઈ ગયો હોય એ પહેલાં આ વિડીયો જોઈ લેજો, જેથી પઢાઈ પેશનનો આ જે તમારો વિજયનગરનો ઇતિહાસનો એક ટોપિક છે તે આખો કવર થઈ જાય અને આગામી એક્ઝામમાં વિજયનગર સામ્રાજ્યમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવે તો એ તમારો મિસ ન થાય. તો ચાલો એ સાથે આજે તુલુવ વંશ અને આરવેડુ વંશની ચર્ચા સાથે શરૂ કરીશું આજનો વિડિયો. તુલુવ વંશનો સ્થાપક કોણ હતો? તો એ હતો વીર નરસિંહ તુલુવ. તેનો શાસન પીરિયડ હતો 1505 થી 1570. વીર નરસિંહ એ નરસા નાયકનો મોટો પુત્ર હતો. નરસા નાયકને અવસાન થતાં આ વીર નરસિંહ દ્વારા સાલુવ વંશના છેલ્લા રાજા એવા રાજા ઇમ્માડી નરસિંહનું હત્યા કરવામાં આવે છે પેનગુંડાના કિલ્લામાં. ત્યાં તેમને નજરકેદ કરાવીને ત્યાં તેનું ખૂન કરી નાખવામાં આવે છે અને ત્યારબાદ 1505માં આ વીર નરસિંહ તુલુવ વંશની સ્થાપના વિજયનગરની ગાદી પર કરે છે. ઇમ્માડી નરસિંહને કયા કિલ્લામાં નજરબંધ કરવામાં આવ્યો હતો? તો ઇમ્માડી નરસિંહને પેનકુંડા અથવા તો પેનગોંડા, ઓપ્શનમાં જે આપ્યું હોય તમે તેને ટિક કરી શકો છો, કારણ કે કોઈક રેફરન્સ બુકમાં પેનકુંડા છે, કોઈક બુકમાં પેનગોંડા છે. ઓકે, સો એને આ કિલ્લામાં નજરકેદ કરાયો હતો અને ત્યારબાદ આ વીર નરસિંહ દ્વારા તેનું ખૂન કરી નાખવામાં આવે છે અને 1505માં વીર નરસિંહ એ તુલુવ વંશની સ્થાપના સાથે વિજયનગરની ગાદીએ બેસે છે. વીર નરસિંહ પછી ગાદી પર કોણ આવ્યું? તો એ આવ્યા કૃષ્ણદેવરાય. કૃષ્ણદેવરાયનો શાસન પીરિયડ છે 1509 થી 1530. મિત્ર, આ કૃષ્ણદેવરાયનો શાસન પીરિયડ એ યુપીએસસીની એક્ઝામ 1996માં પૂછવામાં આવ્યો હતો. તો આ એનો કૃષ્ણદેવરાય એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રાજા છે ઇતિહાસમાં. એટલે કૃષ્ણદેવરાયના હવે પછીના બધા પ્રશ્નો પ્લીઝ યાદ રાખજો. અહીં એમના શાસન પીરિયડનો પ્રશ્ન જ યુપીએસસી 1996માં પૂછાઈ ચૂક્યો છે. તો વીર નરસિંહ પછી ગાદીએ આવે છે કૃષ્ણદેવરાય. કૃષ્ણદેવરાય એ વીર નરસિંહના જ ભાઈ હતા. તેઓ તેના ઓરમાન ભાઈ હતા અને તેઓ 8 ઓગસ્ટ 1509ના રોજ ગાદીએ આવે છે. તેઓ તુલુવ વંશના સૌથી પ્રસિદ્ધ શાસક છે. એમનો શાસનકાળ એ વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ પીરિયડ હતો. નેક્સ્ટ, વિજયનગરના કયા રાજાની ગણતરી ભારતના મહાન રાજાઓમાં થાય છે? તો અગેઇન એ થશે કૃષ્ણદેવરાયની ગણતરી. આંધ્ર ભોજ અથવા આંધ્ર પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એ છે કૃષ્ણદેવરાય. જે રીતે સંસ્કૃત ભાષામાં રાજા ભોજનું નામ છે એ રીતે આ આંધ્ર ભોજ તરીકે કૃષ્ણદેવરાયને ઓળખવામાં આવે છે. યવન રાજ સ્થાપનાચાર્યની ઉપાધિ કોણે ધારણ કરી? તો એ કરી કૃષ્ણદેવરાય. બહમનીના સુલતાન મહમૂદ શાહને બહમનીના જ એક વજીર હતા અલી બરીદ, તેના એમણે કેદ કરી લીધા હતા. એટલે કૃષ્ણદેવરાયે આ મહમૂદ શાહને વજીર અલી બરીદના શકંજામાંથી છોડાવી દીધા અને તેમણે ફરીથી આ સુલતાન મહમૂદ શાહને બહમનીની રાજધાની એવી બિડરની ગાદી પર બેસાડ્યા. તેથી આ ઘટનાના ઉપલક્ષ્યમાં કૃષ્ણદેવરાયે યવન રાજ સ્થાપનાચાર્યની ઉપાધિ ધારણ કરી. મિત્રો, આ અગાઉ આપણે કૃષ્ણદેવરાયની જ બીજી ઉપાધિ આંધ્ર ભોજ આંધ્ર પિતામહ જોઈ લીધી. હવે આ ત્રીજી ઉપાધિ છે યવન રાજ સ્થાપનાચાર્ય. અભિનવ ભોજ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એ પણ છે કૃષ્ણદેવરાય. આંધ્ર ભોજ, અભિનવ ભોજ, આંધ્ર પિતામહ અને અગાઉ જોયું એ યવન રાજ્ય સ્થાપનાચાર્ય. નેક્સ્ટ, પોર્ટુગીઝોને ભટકલમાં કિલ્લો બાંધવાની અનુમતિ કોણે આપી?
તો એ આપી કૃષ્ણદેવરાયે. કૃષ્ણદેવરાય અને પોર્ટુગીઝો વચ્ચે ખૂબ જ એક સારા સંબંધો હતા અને તેથી જ પોર્ટુગીઝોને તેમણે ભટકલમાં કિલ્લો બાંધવાની અનુમતિ આપી હતી. પોર્ટુગીઝ વડા અલ્બુકર્કે કોની સાથે મિત્રતા હતી? તો એ હતી કૃષ્ણદેવરાય સાથે. પોર્ટુગીઝ ગવર્નર અલ્બુકર્કે બીજાપુરના સુલતાન પાસેથી ગોવા જીતી લીધું હતું, એટલે હવેથી જે ઈરાની અને અરબી ઘોડાનો સંપૂર્ણ વેપાર એ પોર્ટુગીઝોને હસ્તક આવી ગયો હતો. એટલે કૃષ્ણદેવરાય વ્યાપારિક રિયાસતોની આદાન પ્રદાન કરવા માટે પોર્ટુગીઝો સાથે પોતાના મૈત્રીભર્યા સંબંધોને આવશ્યક ગણતો હતો અને સેમ વોઇસ વોસા હતું. પોર્ટુગીઝો પણ કૃષ્ણદેવરાય સાથેના સંબંધોને મૈત્રીપૂર્ણ રીતે જાળવવા માટે આવશ્યક માનતા હતા, કારણ કે તેમણે ધીમે ધીમે ભારતમાં પગ પેસારો કરવો હતો. તેથી વિજયનગર સામ્રાજ્ય એ ખૂબ જ મોટું સામ્રાજ્ય હતું તે સમયે. તેની વિરુદ્ધ જવું એ આલ્ફોન્સો દી અર્બુકર્ક, કે જે એક પોર્ટુગીઝના વડા હતા, તેમને યોગ્ય લાગ્યું ન હતું. એટલે આ બંનેને એકબીજા જોડે મૈત્રીપૂર્ણ સંબંધો હતા. નેક્સ્ટ, પોર્ટુગીઝ યાત્રી ડોમિંગો પાયસ કોના સમયમાં વિજયનગરમાં આવ્યા હતા? તો એ આવ્યા હતા કૃષ્ણદેવરાયના સમયમાં. ડોમિંગો પાયસ આ પોર્ટુગીઝના અલ્બુકર્ક સાથે જ્યારે સંબંધોમાં સારા સારી હતી ત્યારે ઘણા પોર્ટુગીઝ નાવિકોએ વિજયનગર સામ્રાજ્યની મુલાકાતે આવતા હતા, જે પૈકી એક હતા ડોમિંગો પાયસ. નેક્સ્ટ, બાર્બોસા કોના સમયમાં વિજયનગર આવ્યા હતા? એ હતા કૃષ્ણદેવરાય. બે પોર્ટુગીઝ મહત્વના યાત્રીઓ છે, બાર્બોસા અને અગાઉ જે જોયું એ ડોમિંગો પાયસ. નેક્સ્ટ, કોંડાપલ્લીનો કિલ્લો કોણે જીત્યો? તો એ જીત્યો કૃષ્ણદેવરાય. કૃષ્ણા નદીની ઉત્તરે આવેલા બેઝવાડાના કિલ્લાને જીતીને કૃષ્ણદેવરાયે આ કોંડપલ્લીના કિલ્લા તરફ આગે કૂચ કરી હતી. ત્યાં ગજપતિ નરસિંહ પ્રતાપ રુદ્રદેવે, ગજપતિ નરેશ પ્રતાપ રુદ્રદેવે આ વિજયનગર સામ્રાજ્યની વિશાળ સેનાની સામે એક ખૂબ જ સારી લડત આપી હતી. આ જે છે પ્રતાપ રુદ્રદેવ, તેનું નામ એટલે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે કૃષ્ણદેવરાયના પીરિયડમાં આ ગજપતિ નરેશ સાથે અસંખ્યો વાર યુદ્ધો થયા છે, એટલે આ અગત્યનું છે. એમાં આ કોંડપલ્લીનો કિલ્લો જે જીત્યો કૃષ્ણદેવરાયે, આ પ્રશ્ન યુપીએસસી એક્ઝામ 1999માં પૂછાઈ ચૂક્યો છે. ઓકે, તો કોંડપલ્લીનો જે કિલ્લો જીત્યો એ કૃષ્ણદેવરાય. તેલુગુ સાહિત્યનો સુવર્ણ યુગ, પ્રશિષ્ટ યુગ અથવા ઓગસ્ટન યુગ કયો સમયગાળો છે? તો એ છે કૃષ્ણદેવરાયનો પીરિયડ. નેક્સ્ટ, અષ્ટ દિગ્ગજો કોના દરબારમાં બિરાજતા? તો એ બિરાજતા કૃષ્ણદેવરાયના સમયમાં. જે રીતે અકબરના દરબારમાં નવરત્નો હતા તે રીતે કૃષ્ણદેવરાયના સમયમાં અષ્ટ દિગ્ગજો બિરાજતા હતા. તો કોણ હતા એ અષ્ટ દિગ્ગજો? એના નામ જોશું. અલ્લાસિન પેન્ડુ, નાનદી તિમ્માન, અપ્પલ રાજુ રામભદ્ર કવિ, કુમાર ધુર્જતી, મલ્લન પિંગલી સુરન રામરાજ અને તમે સૌ કોઈ જેને ઓળખો છો એ તેનાલી રામકૃષ્ણન. એકચ્યુઅલી તેમનું રિયલ નેમ હતું રામકૃષ્ણન, પણ તેઓ તેનાલી ગામના વતની હતા એટલે તેમને તેનાલી રામકૃષ્ણન, તેનાલી રામન કરીને શોર્ટમાં ઓળખવામાં આવતા હતા. આમાંથી અલ્લાસિન પેન્ડુ અને તેનાલી રામકૃષ્ણન અગત્યના છે, તો એ વિશે આગળ આપણે જોઈએ. કૃષ્ણદેવરાય દ્વારા ઉજવવામાં આવતો વસંતોત્સવ શું છે? તો એ વસંતોત્સવમાં દર વર્ષે કૃષ્ણદેવરાય પોતાના રાજદરબારમાં સમગ્ર સામ્રાજ્યમાંથી વિદ્વાનોને આમંત્રિત કરીને વિવિધ પુરસ્કારોથી તેમને નવાજતા હતા અને તેમની જોડે વિવિધ ચર્ચા વિચારણા કરતા હતા. તો એ હતું વસંતોત્સવ. તામિલ કાવ્યના પિતા કોણ? તો એ છે અલ્લાસિન પેન્ડુ.
મેં કહ્યું એ રીતે અષ્ટ દિગ્ગજો પૈકી આ અગત્યના છે એ છે અલ્લસિન પેંડુ, તામિલ કાવ્યના પિતા. પાંડુરંગ મહાત્મ્યમની રચના કોણે કરેલી? એ કરેલી તેનાલી રામને, તેનાલી રામકૃષ્ણને. જે રીતે અકબરના દરબારમાં બિરબલ હતા એ જ રીતે વિજયનગર સામ્રાજ્યમાં કૃષ્ણ દેવરાયના દરબારમાં હતા તેનાલી રામકૃષ્ણન. તેઓ ખૂબ જ ચતુર હતા અને એક રમુજ વૃત્તિ પણ ધરાવતા હતા. પાંડુરંગ મહાત્મ્યમ એ તેમની રચના છે. આ મુક્ત માલ્યદા કૃતિની રચના કોણે કરી? એ કરી કૃષ્ણદેવરાયે. કૃષ્ણદેવરાય પોતે પણ એક ખૂબ જ સારા વિદ્વાન હતા, કવિ હતા. સંસ્કૃતના જે 5 મહત્વના નાટકો છે તેમાંથી તેમના નાટકોની એક કૃતિનો સમાવેશ થાય છે. તેઓ એટલી ઉચ્ચ કોટીના એક રચયિતા હતા. તો એમાં અમુક્ત માલ્યદા જે રચના છે એ છે કૃષ્ણદેવરાયની. સંસ્કૃત નાટક જાંબવતી કલ્યાણમના રચયિતા કૃષ્ણદેવરાય. આ સંસ્કૃતના 5 સૌથી શ્રેષ્ઠ નાટકો પૈકીનું એક છે જાંબવતી કલ્યાણમ. અને કૃષ્ણદેવરાયની કૃતિઓ ઓલરેડી એક્ઝામમાં પૂછાઈ ચૂકી છે, યાદ રાખજો. આ મુક્ત માલ્યદા અને આ જાંબવતી કલ્યાણમ. નેક્સ્ટ, પ્રસિદ્ધ વિરૂપાક્ષ મંદિર કોણે બનાવ્યું? એ બનાવ્યું કૃષ્ણદેવરાયે. કૃષ્ણદેવરાયના સમયમાં વિજયનગર સામ્રાજ્યની રાજધાની બની ચૂકી હતી હમ્પી. એટલે આ હમ્પીને જે એક સ્થાપત્ય કળાનું એક શહેર માનવામાં આવે છે તેની સર્જન કરનાર પણ હતા કૃષ્ણદેવરાય. કૃષ્ણદેવરાયે વિજયનગર શૈલીનું પણ નિર્માણ કર્યું હતું. તો વિરૂપાક્ષ મંદિર હમ્પીમાં આવેલું છે તે કૃષ્ણદેવરાય દ્વારા રચવામાં આવ્યું. પ્રસિદ્ધ વિઠ્ઠલ મંદિર હમ્પીનું એ પણ કૃષ્ણદેવરાયે બનાવ્યું છે. પ્રસિદ્ધ હજારા મંદિર અથવા તો 1000 સ્તંભોવાળું મંદિર એ પણ કૃષ્ણદેવરાયે જ બનાવ્યું છે. એક નવું શહેર એમણે વિકસાવ્યું હતું નાગલાપુરમ, કે એ કોના દ્વારા વિકસાવાયું હતું? તેમની માતાના માનમાં કૃષ્ણદેવરાય દ્વારા. કૃષ્ણદેવરાયના માતાનું નામ હતું નાગલા દેવી, એટલે એમની માતાની યાદમાં તેમણે આ શહેર વિકસાવ્યું નાગલાપુરમ. નેક્સ્ટ, બાબરે તેની આત્મકથા તુઝુકે બાબરીમાં વિજયનગરના કયા સમ્રાટને સૌથી શક્તિશાળી જણાવ્યા હતા? તો એ છે કૃષ્ણદેવરાય. બાબરે પોતાના શાસન પીરિયડમાં કોઈ દિવસ વિજયનગર સામ્રાજ્ય પર આક્રમણ નથી કર્યું, કારણ કે બાબર જાણતો હતો કે વિજયનગર પર આક્રમણ કરવું એ તેની જ હારમાં આવશે. તેથી તુઝુકે બાબરીમાં વિજયનગર સામ્રાજ્યના આ કૃષ્ણદેવરાયનો એક શક્તિશાળી સમ્રાટ તરીકે તેણે ઉલ્લેખ કર્યો છે. નેક્સ્ટ, કૃષ્ણદેવરાયના ઉત્તરાધિકારી તરીકે 1524માં કોને નિયુક્ત કરવામાં આવ્યા હતા? તો એ હતા સમ્રાટે તેના પોતાના 6 વર્ષના પુત્ર તિરુમલ રાયને આગામી એક ક્રાઉન પ્રિન્સ તરીકે, એટલે હવે પછીના વિકૃષ્ણદેવરાય બાદના ઉત્તરાધિકારી તરીકે નિયુક્ત કરી દીધા હતા. પરંતુ ત્યારે એક કોન્ટ્રોવર્સી થાય છે અને આ કૃષ્ણદેવરાય અને તેમના મુખ્ય રાણી એવા તિરુમલ દેવીથી થયેલા પુત્ર તિરુમલ રાયને 1524માં તેમણે ઉત્તરાધિકારી તરીકે ક્રાઉન પ્રિન્સ તરીકે નિયુક્ત કર્યા અને કૃષ્ણદેવરાયે સ્વેચ્છાએ ગાદી છોડી દીધી હતી. પરંતુ ત્યારબાદ આ યુવરાજનું મૃત્યુ થાય છે. પરંતુ પાછળથી એવું જાણવા મળ્યું કે કૃષ્ણદેવરાયના મુખ્ય મંત્રી તિમ્મરસના પુત્ર તિમ્મદંડ નાયક દ્વારા આ યુવરાજને તિરુમલને ઝેર આપવામાં આવ્યું હતું અને તેથી તેનું મૃત્યુ થયું. તેથી કૃષ્ણદેવરાયે ગુસ્સામાં આ મુખ્યમંત્રી અને તેના પુત્ર તિમ્મરસ અને તિમ્મદંડ નાયકને કેદ પકડી લીધા અને તેમને જેલમાં સખત સજા કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ તેઓ ગમે તે રીતે જેલમાંથી ભાગી છૂટે છે અને ફરીથી કૃષ્ણદેવરાય તેને વિજયનગર લાવીને પુનઃ કેદ કરે છે અને તેની આંખ ફોડી નાખવામાં આવે છે. ત્યારબાદ જેલમાં જ આ બંનેનું મૃત્યુ થાય છે. કૃષ્ણદેવરાયના અવસાન બાદ ગાદીએ કોણ આવ્યું?
તો એ આવ્યો અચ્યુત દેવ રાય. 1530-1542 એ તેનો શાસન પીરિયડ હતો. આ યુવરાજનું અવસાન થતાં હવે પછીથી કૃષ્ણદેવ રાય બાદ ગાદીએ આવશે અચ્યુત દેવ રાય. અચ્યુત દેવ રાય ગાદીએ તો આવે છે, પરંતુ તેનામાં એક શાસક તરીકે વિજયનગર સામ્રાજ્યને ચલાવવાની એટલી આવડત ન હતી. તેથી કૃષ્ણદેવરાયના જમાઈ એવા રામરાય દ્વારા તેનો વિરોધ કરવામાં આવતો હતો. પરંતુ અચ્યુત દેવરાયે આ રામરાયને પોતાના પક્ષમાં લઈ લીધો અને તેને વહીવટમાં ભાગીદાર બનાવ્યો અને અંતે 1530માં એપ્રિલ મહિનામાં પોતે વિજયનગર સામ્રાજ્યની ગાદીએ બેઠો અને 1542 સુધી તેનું શાસન રહ્યું હતું. જોકે તેના શાસન પીરિયડ દરમિયાન ઘણા આક્રમણો વિજયનગર સામ્રાજ્ય પર થયા હતા. નેક્સ્ટ, અચ્યુત દેવ રાય બાદ ગાદીએ કોણ આવ્યું? તો એ આવ્યો વેંકટ પહેલો. અચ્યુત દેવ રાયની બાદ આજે વેંકટ પહેલો આવે છે. તેને હત્યા કરી દેવામાં આવે છે અને ત્યારબાદ આ રામરાય કે જે કૃષ્ણદેવરાયના જમાઈ હતા, અચ્યુત દેવરાયે જેને વહીવટમાં ભાગીદાર બનાવ્યા હતા, એ રામરાય દ્વારા અચ્યુતરાયના ભત્રીજા અને કૃષ્ણદેવરાયના નાના પુત્ર સદાશિવને ગાદી પર બેસાડવામાં આવે છે. એટલે વેંકટ અચ્યુત દેવરાય બાદ આવે છે વેંકટ પહેલો અને વેંકટ પહેલા બાદ ગાદીએ બેસશે સદાશિવરાય. પ્રસિદ્ધ રાક્ષસ તંગડી અથવા તો તાલીકોટાનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો એ થયું હતું સદાશિવ રાય, જે હમણાં જ આપણે ચર્ચા કરી, કૃષ્ણદેવ રાયનો નાનો પુત્ર જેને રામરાયે ગાદી પર બેસાડ્યો હતો. એ સદાશિવ અને બીજાપુર, બિદાર, ગોલકોંડા અને અહમદનગરના સુલતાનો વચ્ચે રાક્ષસ અને તંગડી એમ બે ગામની નજીક આ યુદ્ધ કરવામાં આવ્યું હતું. તેથી આ યુદ્ધને રાક્ષસ તંગડી અથવા તો તાલીકોટાનું યુદ્ધ કહે છે. આ યુદ્ધ એટલે ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, કારણ કે ભારતના ઇતિહાસમાં જે કેટલાક ખૂબ જ મહત્ત્વના યુદ્ધો થયા છે તેમાં આ તાલીકોટાના યુદ્ધનો પણ સમાવેશ થાય છે. એટલે તાલીકોટાના યુદ્ધની ડિટેલ પ્લીઝ યાદ રાખજો. સદાશિવ કે જે વિજયનગર સામ્રાજ્યના ઓફિશિયલ ગાદીનો હકદાર હતો તે અને આ બીજાપુર, બિદાર, ગોલકોંડા અને અહમદનગરના એમ ચાર સુલતાનો વચ્ચે આ રાક્ષસ તંગડી જગ્યાએ થયું હતું તાલીકોટાનું યુદ્ધ. પ્રસિદ્ધ રાક્ષસ તંગડી અથવા તો તાલીકોટાનું યુદ્ધ ક્યારે થયું? એ થયું જાન્યુઆરી 1565માં. આમાં એકચ્યુઅલી તારીખને રિલેટેડ કેટલીક રેફરન્સ બુકમાં થોડો મતભેદ પ્રવર્તે છે, એટલે આપણે તારીખ તો યાદ નહીં રાખીશું. કોઈક બુકમાં 25 છે, કોઈક બુકમાં 26 છે. તો હવે એક્ઝામમાં, એમસીક્યુમાં તમને જે રીતે તારીખ પૂછાઈ હોય એ રીતે એડજસ્ટ કરી લેજો. પરંતુ જાન્યુઆરી 1565 એ ખાસ યાદ રાખજો, કારણ કે તાલીકોટાનું યુદ્ધ એ ઇતિહાસનું એક મહત્ત્વનું યુદ્ધ છે. નેક્સ્ટ, તુલુવ વંશનો સ્થાપક છેલ્લો શાસક કોણ હતો? તુલુવ વંશનો છેલ્લો શાસક હતો સદાશિવ રાય. સદાશિવ રાય એક ખૂબ જ નિર્બળ, અયોગ્ય, મહત્વાકાંક્ષા વગરનો, પ્રતિભાહીન શાસક હતો. તેથી એ શાસક તરીકે નામ માત્રનો સદાશિવ રાય હતો, પરંતુ હકીકતમાં તેનો મહત્વાકાંક્ષી પ્રધાન અને કૃષ્ણદેવરાયના જમાઈ એવા રામરાય દ્વારા જ શાસન ચલાવવામાં આવતું હતું. સદાશિવ રાયને પદભ્રષ્ટ કરીને આરવીડુ વંશની સ્થાપના કોણે કરી? તો સદાશિવરાયને પદભ્રષ્ટ કરીને આ આરવીડુ વંશની સ્થાપના કરી તિરુમલ રાયે. 1570-1572નો પીરિયડ એ તિરુમલ રાયનો શાસનનો પીરિયડ છે. તાલીકોટાના યુદ્ધ પછી મુસ્લિમ સેનાએ વિજયનગરમાંથી વિદાય લીધી અને મુખ્યમંત્રી રામરાયનો ભાઈ તિરુમલ રાય એ વિજયનગરમાં રહ્યો અને
તેણે આ રીતે આરવેડુ વંશની સ્થાપના આ સદાશિવરાયને, કે જે કઠપુતળી શાસક હતા, તેને પદભ્રષ્ટ કરીને આરવેડુ નામના એક વિજયનગર સામ્રાજ્યમાં નવા અને છેલ્લા શાસકની સ્થાપના કરી. તિરુમલ રાયે વિજયનગરને ભાષાકીય ધોરણે કેટલા ભાગોમાં વિભાજિત કરી? તો એ કરી ત્રણ ભાગોમાં. તિરુમલ રાયે મુસ્લિમોના સતત આક્રમણોથી બચવા માટે પોતાની રાજધાની બદલીને હમ્પીમાંથી પેનુગોંડાને કરી દીધી હતી. એટલે આ નવી રાજધાની એ તિરુમલ રાય દ્વારા વિકસાવવામાં આવી હતી અને તેણે વિજયનગરને ભાષાકીય ધોરણે ત્રણ ભાગોમાં વહેંચ્યો. તેણે પોતાના ત્રણ પુત્રો શ્રીરંગ, રામ અને વેંકટપતિને શ્રીરંગને રાજધાની પેનુગોંડાનો વહીવટ આપ્યો, રામને આપ્યો શ્રીરંગપટ્ટમનો અને આ વેંકટપતિએ ચંદ્રગીરી ખાતેનું જે તામિલ પ્રદેશનું વડુ મથક હતું ત્યાંથી વેંકટપતિ દેખભાળ રાખતો હતો. આ રીતે તિરુમલ રાયએ વહીવટના પ્રત્યક્ષ દેખરેખના બોજામાંથી મુક્ત થયો અને તેણે પોતાનું સમગ્ર ધ્યાન રાજ્યની સુરક્ષા પર કેન્દ્રિત કર્યું, કારણ કે આ વહીવટ તો તેણે પોતાના ત્રણ પુત્રોને સોંપી દીધો હતો. નેક્સ્ટ, વિજયનગરનો છેલ્લો શક્તિશાળી રાજા કોણ? તો એ હતો વેંકટ ત્રીજો. આ વિજયનગરનો છેલ્લો શક્તિશાળી રાજા હતો, કારણ કે હવે પછીના આવનારા બધા એ ખૂબ જ નિર્બળ સાબિત થયા હતા અને એક પછી એક હવે વિજયનગર એ વિનાશ તરફ જતું રહ્યું હતું. એટલે વિજયનગરના પતનની શરૂઆત થઈ જાય છે. વિજયનગરની મુલાકાત લેનારા પ્રવાસીઓ તેના નામ, તેઓ કયા દેશના હતા અને તેના સમયે કયા શાસક હતા તેનું આ ટેબલ છે એ જોઈશું આપણે. આ પ્રશ્ન મિત્રો ખૂબ જ અગત્યનો છે કે કયો ટુરિસ્ટ, કયો પ્રવાસી કયા દેશનો છે, કારણ કે જીપીએસસીની એક્ઝામમાં આ રીતે જોડકા જોડોમાં પ્રશ્નો 2-3 વાર પૂછાઈ ચૂક્યા છે. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, યાદ રાખજો પ્લીઝ. નિકોલો ડી કોન્ટી, કે જે ઇટાલીના છે, તેનું શાસક હતા દેવરાય પ્રથમ. અબ્દુલ રઝાક ઈરાનના હતા, ઈરાનના એલચી હતા, શાસક હતા દેવરાય દ્વિતીય. નુનીઝ, જેઓ પોર્ટુગલના રહેવાસી હતા, જે વખતે શાસક હતા મલ્લિકાર્જુન. ડોમિંગો પાયેઝ, હમણાં જ ચર્ચા કરી, પોર્ટુગલના હતા, શાસક હતા કૃષ્ણદેવરાય. બારબોસા, અગેઇન પોર્ટુગલ અને શાસક કૃષ્ણદેવરાય. આ પ્લીઝ વિડીયો પોઝ કરીને આ ટુરિસ્ટ, તેના કન્ટ્રી અને તેમના શાસક ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, વિજયનગરમાંથી મળી આવેલા ચાંદીના સિક્કાના અવશેષો કઈ જગ્યા કયા નામે ઓળખાય છે? તો એ વિજયનગરના ચાંદીના સિક્કાનું નામ છે હતાર. વિજયનગરના ઇતિહાસની જો જાણકારી મળતી હોય તો એ છે કેટલાક શિલાલેખ પરથી, અભિલેખો પરથી અને બીજા જે આ રીતના સિક્કાઓ મળી આવ્યા છે વિજયનગર સામ્રાજ્યના તેના પરથી, જેમાંથી આ હતાર નામનો ચાંદીનો સિક્કો એ ખૂબ જ વધારે ક્વોન્ટિટીમાં મળી આવ્યા છે. વિજયનગર પરની આરંભથી અંત સુધીની વિશ્વસનીય માહિતી કયા પુસ્તકમાંથી મળી રહે છે? તો એ મળે છે અ ફોગોટન એમ્પાયર, જે લખાયું છે રોબર્ટ સિવેલ દ્વારા 1962માં. રોબર્ટ સિવેલ દ્વારા લિખિત અ ફોગોટન એમ્પાયર, વિજયનગર, આમાંથી એની અતથી અંત સુધીની માહિતી મળી રહે છે. તો મિત્રો, આ સાથે જ આપણે આજના વિજયનગરના પાર્ટ 2ની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ અને વિજયનગર સામ્રાજ્યનું આ ટોપિકનું આપણે અહીં અંત કરીએ છીએ. આઈ હોપ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને પઢાઈ પેશનને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આ રીતના વિડીયોઝના નોટિફિકેશન્સ રેગ્યુલરલી તમને મળતા રહે. આ સિવાય અમારી ચેનલ ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ છે અને આ પઢાઈ પેશનનું વેબસાઇટ છે, એ પણ તમે અહીંથી નોટ્સ લઈ શકો છો. થેન્ક યુ ઓલ, હેવ અ ગુડ ડે.